નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રચના પ્રકરણના આ ભાગમાં આપણે આપેલા વર્તુળને સ્પર્શક દોરવાની રચના સમજવા જઈ રહ્યા છીએ. અહીંયા વર્તુળ આપેલું છે અને એના કોઈ બહારના બિંદુમાંથી આ વર્તુળને સ્પર્શક કેવી રીતે દોરવા તે આપણે અહીંયા આ રચનામાં સમજવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણને રકમ આપેલી છે 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. તેના કેન્દ્રથી 7 સેન્ટીમીટર દૂર આવેલા બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની જોડ રચો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્તુળના સ્પર્શકની રચના કરવા જઈ રહ્યા છીએ. આપણને અહીંયા 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું એક વર્તુળ આપેલું છે. આપણે સીધી પટ્ટી એટલે કે માપપટ્ટી અને પરિકરની મદદથી 3 સેન્ટીમીટર ત્રિજ્યાનું એક વર્તુળ રચીએ. અહીંયા માપપટ્ટી ઉપર 3 સેન્ટીમીટર ત્રિજ્યા પરિકર વડે માપીને આપણે અહીંયા એક વર્તુળ દોરી રહ્યા છીએ. મિત્રો, સાથે રચનાના મુદ્દાઓ પણ લખતા રહીશું. તમારી ગણિતની નોટમાં પણ તમે નોંધતા રહેશો અને સાથે આ રચના દોરી પણ શકશો. તમે તમારા ભૌમિતિક સાધનોની મદદથી આ રચના સાથે દોરતા રહેશો. ઓ કેન્દ્રિત અને 3 સેન્ટીમીટર ત્રિજ્યાનું આપણે અહીંયા આ એક વર્તુળ રચ્યું છે એટલે રચનાનો મુદ્દો લખ્યો, 3 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરો. હવે આપણને અહીંયા વર્તુળના બહારના ભાગમાં એના કેન્દ્રથી 7 સેન્ટીમીટર દૂર એટલે કે ઓપી બરાબર 7 સેન્ટીમીટર થાય તેવું કોઈ બિંદુ પી એ વર્તુળના બહારના ભાગમાં આપણે લઈએ. તો ઓને કેન્દ્ર લઈ અને 7 સેન્ટીમીટર જેટલી લંબાઈનો આપણે રેખાખંડ રચીએ જેથી આ બિંદુ પી એ વર્તુળના બહારના ભાગમાં મળશે. વિદ્યાર્થી મિત્રો, રચનાનો મુદ્દો પણ તમે ખાસ લખજો, ઓપી બરાબર 7 સેન્ટીમીટર થાય તેવું કોઈ બિંદુ પી લો. હવે ઓને અને પીને વારાફરતી કેન્દ્ર લઈ અડધા કરતાં વધારે ત્રિજ્યા લઈ અને ઓપીની બંને તરફ આપણે ચાપ રચીશું. આપણે અહીંયા ઓપીનું મધ્યબિંદુ મેળવી રહ્યા છીએ. મધ્યબિંદુ મેળવવા માટેની રચના તમે 9મા ધોરણમાં શીખેલા છો એટલે હું અહીંયા એને વધારે નહીં સમજાવું. તમે અહીંયા જોઈ શકો છો ભૌમિતિક સાધન દ્વારા આ મધ્યબિંદુ મેળવી રહ્યા છીએ. રચનાનો મુદ્દો આપણે નોંધીશું, ઓપીનું મધ્યબિંદુ એમ મેળવો. વિદ્યાર્થી મિત્રો, ઓપીનું મધ્યબિંદુ એમ મળી ગયું છે. હવે આપણે એમને કેન્દ્ર લઈશું અને ઓએમ જેટલી ત્રિજ્યા લઈને ચાપ રચીએ જે આ ઓ કેન્દ્રિત વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. એમને કેન્દ્ર લીધું છે, ઓએમ જેટલી ત્રિજ્યા છે અને આપણે અહીંયા ચાપ રચીએ છીએ જે આપણે 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું જે વર્તુળ દોર્યું છે એને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. અને આ બે બિંદુઓ એ અને બી તરીકે લઈએ. રચનાનો મુદ્દો લખીશું, એમને કેન્દ્ર લઈ ઓએમ જેટલી ત્રિજ્યાના ચાપ રચો જે વર્તુળને બે ભિન્ન બિંદુઓ એ અને બીમાં છેદે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વર્તુળના બહારના બિંદુ પીમાંથી સ્પર્શક દોરવો છે એટલે પી અને ચાપના વર્તુળ સાથેના છેદબિંદુને જોડતી રેખાઓ રચીએ. પીએ અને પીબી એટલે પીએ અને પીબી જોડો. આમ આ પીએ અને પીબી એ
આપેલા વર્તુળના બારના બિંદુમાંથી બે સ્પર્શક છે, જોયું વિદ્યાર્થી મિત્રો કેટલી સરળ આ રચના છે. તમે તમારી ગણિતની નોટમાં મારી સાથે કામ કરતા રહેશો તો કોઈ મુશ્કેલી નહીં પડે. બોર્ડની પરીક્ષામાં પણ આવા પ્રકારની રચનાઓ પૂછાય છે, ત્યારે રચના અને એ રચનાના મુદ્દાઓ તમે સરળતાથી લખી શકશો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ભૌમિતિક સાધનો તરીકે માત્ર સીધી પટ્ટી, પરિકર અને પેન્સિલનો જ ઉપયોગ કરેલો છે. રચના દોરતી વખતે માપની ચોકસાઈ ખૂબ જરૂરી છે. રચના દોરવા સાથે રચનાઓના મુદ્દા પણ લખવા જરૂરી છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો આવી રચના 4 માર્ક્સમાં જ્યારે પૂછાતી હોય ત્યારે રચનાની આકૃતિના 3 માર્ક્સ અને રચનાના મુદ્દાનો પણ 1 માર્ક્સ હોય છે. એટલે તમે ધ્યાનથી અહીંયા રચનાના મુદ્દા કેવી રીતે લખવા તે સમજવા પ્રયત્ન કરજો. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારની સ્પર્શકની બીજી પણ એક રચના આપણે શીખી લઈએ, જે તમારા સ્વાધ્યાયની અંદર આપેલી છે અને સમજવાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વની છે. ખૂબ સરળ એવી આ રચના, જેની રકમ અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના જેમની વચ્ચેના ખૂણાનું માપ 60 અંશ થાય તેવા સ્પર્શક રચો. આપણે અહીંયા વર્તુળના બહારના બિંદુમાંથી સ્પર્શક રચતા શીખ્યા, જ્યાં ખૂણાનો કોઈ ઉલ્લેખ નહોતો. આ રચનામાં જે બે સ્પર્શક મળે એ બે સ્પર્શક દ્વારા રચાતો ખૂણો 60 અંશનો થાય તેવા પ્રકારની આ રચના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્તુળ 5 સેન્ટીમીટર ત્રિજ્યાનું દોરવાનું છે, એટલે આપણે પરિકરની મદદથી 5 સેન્ટીમીટર ત્રિજ્યાનું એક વર્તુળ રચીએ. તમે અહીંયા જોઈ શકો છો માપપટ્ટી અને પરિકરની મદદથી હું અહીંયા 5 સેન્ટીમીટરની ત્રિજ્યા લઉં છું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી નોટમાં આ રચના સાથે મુદ્દાઓ પણ લખતા રહેશો. મેં અહીંયા મુદ્દાઓ લખ્યા નથી, ખૂબ સરળ છે. આગળની રચનામાં પણ આપણે સમજેલા છીએ, એટલે તમે હવે સરળતાથી એ લખી શકશો. આપણે અહીંયા ઓ કેન્દ્રિત 5 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ રચ્યું છે. આ વર્તુળની કોઈ ત્રિજ્યા આપણે ઓ એ લઈએ, અને હવે આ જે ઓ એ ત્રિજ્યા લીધી છે એની સાથે બીજી કોઈ ત્રિજ્યા ઓ બી એવી લઈએ કે જેથી ખૂણો એ ઓ બી એ 120 અંશના માપનો થાય. વિદ્યાર્થી મિત્રો, 9મા ધોરણમાં તમે આ પ્રકારના ખૂણાઓની રચના પરિકરની મદદથી કરતા શીખ્યા છો. 120 અંશનો ખૂણો દોરવા માટે તમે 60 વત્તા 60 એટલે 120નો ખૂણો તમે અહીંયા જોઈ શકો છો. પરિકરની મદદથી મેં દર્શાવ્યો છે, એટલે આ 9મા ધોરણની જ રચનાનો ઉપયોગ કરીને આ ઓ બી બીજી ત્રિજ્યા મેળવી છે, જેથી એ ઓ બી ખૂણો એ 120 અંશનો ખૂણો બને છે. હવે આપણે અહીંયા એ બિંદુએ એક લંબ રચવો છે. વિદ્યાર્થી મિત્રો, તમે વર્તુળ પ્રકરણમાં સમજેલા છો કે ત્રિજ્યા, વર્તુળની કોઈ ત્રિજ્યા આપેલી હોય એના વર્તુળ પરના અંત્યબિંદુએ જો લંબ દોરીએ તો એ વર્તુળનો સ્પર્શક બને. એ બાબતને ધ્યાને લઈ અહીંયા એ બિંદુએ આપણે લંબ રચી રહ્યા છીએ. લંબની રચના કરતાં તમે 9મા ધોરણમાં શીખ્યા છો, એટલે એમાં વિશેષ સમજની જરૂર નથી. પરંતુ અહીંયા તમે ભૌમિતિક સાધનોથી જે રચના થઈ રહી છે એ જોઈને પણ સરળતાથી સમજી શકો છો. આવી જ રીતે આપણે બી બિંદુએ પણ લંબ રચીએ, જે વર્તુળનો એક બીજો સ્પર્શક મળશે. જેવી રીતે એ બિંદુએ આપણે લંબ રચ્યો એવી જ રીતે તમે આ બી બિંદુએ પણ લંબ રચી શકો છો. અહીંયા મેં લંબ રચવા માટે એટલે કે 90 અંશનો ખૂણો રચવા માટેની રચના
સમજાવવા પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, નવમા ધોરણમાં પણ આ જ બાબત તમે સમજ્યા છો, ફરીથી આ યાદ દોડાવું છું. એટલે લંબ દોરવામાં મુશ્કેલી ન નડે, ખૂબ ધ્યાનથી આને જોશો જેથી તમે આ લંબ સરળતાથી રચી શકો અને ત્રિજ્યા સાથેનો આ લંબ એ વર્તુળનો સ્પર્શક બનશે. વિદ્યાર્થી મિત્રો, હવે આ જે બી બિંદુમાંથી પસાર થતી અને ઓબીને લંબ હોય તેવી કોઈ રેખા એ વર્તુળનો બીજો સ્પર્શક બને છે, અને એ જે સ્પર્શક છે તે અને એ બિંદુએ ઓએને લંબ હોય તેવી કોઈ રેખા એ સ્પર્શક બંને એકબીજાને વર્તુળની બહારના ભાગમાં છેદે છે, જ્યાં એ 60 અંશનો ખૂણો રચશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ 60 અંશનો ખૂણો બને છે કારણ કે એની સામેનો જે કેન્દ્ર પાસે ત્રિજ્યાઓ ખૂણો બનાવે છે 120 અંશનો ખૂણો છે. આ બંને ખૂણાઓના માપનો સરવાળો 180 થાય તે જરૂરી છે. એટલે મેં કેન્દ્ર આગળ 120 અંશનો ખૂણો રચ્યો છે કે જેથી બહારના સ્પર્શક દ્વારા 60 અંશનો ખૂણો રચાય. વિદ્યાર્થી મિત્રો, જો સ્પર્શક દ્વારા 120 અંશનો ખૂણો રચવાનો હોય તો કેન્દ્ર આગળ આપણે 60 અંશનો ખૂણો રચીએ. એટલે કે અહીંયા આ બંને ખૂણાઓ એકબીજાના પૂરક પણ બને છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, કેટલી ખૂબ સરળ આ રચના છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, વર્તુળના સ્પર્શકની આ રચનાઓ ખૂબ જ સરળ છે. રચનાની સાથે રચનાઓના મુદ્દા પણ તમે સરળતાથી લખી શકો તેમ છો. ધન્યવાદ.